હેલો ફ્રેન્ડ્સ, સર્વોત્તમ ફૂડ લેબમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે શીખીશું દેશી ચીબડાનું રાયતું બનાવવાની રીત। તો ચાલો રેસીપી શરૂ કરીએ। હેલો ફ્રેન્ડ્સ, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। અહીંયા 4 નંગ દેશી ચીબડા લીધેલા છે, તેને ધોઈને કોરા કરી લઈએ। પછી તેને ચાખી લઈશું કડવા છે કે નહીં। ત્યારબાદ ડીટીયા કાઢી નાખીશું। હવે તેની આ રીતની મીડિયમ સાઇઝની ચીર કરી લઈશું। પછી ચીરમાંથી બિયા કાઢી લઈશું। ચીબડાની ચીર થઈ ગઈ છે, તેમાં 1 ચમચી મીઠું નાખીશું। રાયતામાં થોડું મીઠું ચડિયાતું હોય છે, જેથી રાયતું જલ્દીથી બગડતું નથી અને ફ્રીઝમાં 1 મહિના સુધી સારું રહે છે। હવે મીઠાને આ રીતે મિક્સ કરી લઈએ અને 1 રાત સુધી ઢાંકીને મૂકી દઈશું। બીજા દિવસે મીઠું ચીરમાં ચડી ગયું છે અને તેનું જે પાણી થયું છે તેને નિતારી લઈશું અને ચીરને કોરી થવા દઈએ। થાળીમાં ચીરને છૂટી છૂટી મૂકી દઈશું અને 1 દિવસ માટે તડકામાં સૂકવી લઈશું। હવે 1 ચમચી રાઈનો બોળો લઈશું, તેને ખાંડી લઈએ। બોળાનો પાવડર થઈ ગયો છે, જેથી તે આસાનીથી ચીર પર લાગી જશે। હવે બોળામાં અડધી ચમચી હળદર નાખીશું, 4 ચમચી જેટલી જ ખાટી છાશ નાખીશું। તો આ છાશમાં રાયતું બનાવવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે મિક્સ કરી લઈએ। બોળાને ઢાંકી દઈશું અને બોળાને 8 કલાક સુધી પલળવા દઈશું। હવે 1 દિવસ બાદ ચીબડાની ચીર પણ સુકાઈને સકોડાઈ ગઈ છે। હવે 6 કલાક બાદ બોળાનો પણ સરસ આથો આવી ગયો છે, તો તેમાં અડધી ચમચી તેલ નાખીશું। હવે ચીબડાની બધી જ ચીરો ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ। તો ચીબડાનું રાયતું બનીને રેડી છે। આ રાયતાને કાચની બરણીમાં ભરી દેવી અને બરણીને ફ્રીઝમાં જ રાખીશું, તો રાયતું 1 મહિના સુધી સારું રહેશે। તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમે બીજી કઈ રેસીપી જોવા માંગો છો તે મને કમેન્ટ કરીને જણાવજો। અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને આવી નવી રેસીપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।